હેલો વેલકમ બેક ટુ માય ન્યુ વ્લોગ. તમે જાય હવે વાડીમાં આટો મારવા. પપ્પા ના છે અને અમે જઈએ મોડા મોડા કા તો ચાલ બધા વાડીમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં દેશો? તો હાલો અમારે હારે વાડીમાં, બધા અમારી વાડીમાં રીંગણી જોવા. તો ચાલો અમારી રીંગણી બતાવે. ચાલો અહીંયા બધા બેઠા છે. પગી ગયા છે તડકાના વાડીમાં. કા તો ચાલો હળુ હળુ. હે ધમાકા છે વાડીમાં. ઓલું મૂક્યો, ઓલું પોટલી મૂકી દેવી ને. અમાર રીંગણા જો દેખાડું, દેખાય છે કઈ? મસ્ત ના દેખાય છે. હા હતું કઈક. આગળ હા જોરિયો જો અવડા અવડા થઈ ગયેલા. અહીંયા છે. આયા છે. પછી હજી એક ન્યા તે ત્રણ છે એટલે એમાં જો રીંગણા છે પણ આજ નથી વીણવા, મેં કીધું કાલે વીણી લઈશ. એક જ વીણી ગઈ હશે. ટાઈમ દી નથી જો. હા અલ્યા તગારું બેઠા. એમ કામ હતું એ દિવસે મગાવશે. અત્યારે તડકો લાગે છે હળવો હળવો. બહુ નથી લાગતો તો ક્યારેક આવે ને તો કેવર આવે. અને જો આ રીંગણી કેવડી મોટી થઈ ગઈ, એમ જો દેખાય અંદર વહી ગયા. રીંગણીની નીચેથી હાલ થાય છે. રીંગણા જો કેટલા બધા દેખાય. હમણાં બહુ આવે છે. સૈયા છે કા હારા મસ્તીના. અહીંથી એટલો નજારો દેખાડ દે કેવું લાગે છે. ચોખ્ખું દેખાય. અહીંથી હામાં શેઢો ચોખ્ખો દેખાય છે. ફોકસ. અને સૈયો એવો આવે છે ને હારો. જંગલમાં બેઠા હોય ને એવું લાગે. ઝાડવા નીચે બેઠા હોય ને એવું લાગે. અને રીંગણા દેખાય છે હેઠેથી જો ઊંચું ઝૂમ કર. વીણવામાં છે ને થોડીક કેવર આવે છે, ગોતવા એવા પડે ને. ના ઊંચી રહી ને એટલે આમ ઉપર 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 હોય. અને આવા લીલા હોય ને તે થોડુંક જડે નહીં. હા. કા અમે પણ બેઠો છે. આમાં પાણી વાળે છે ને. તમને વાડીમાં આવીને કેવું લાગે એમ? બહુ સારું લાગે અમને. વાડીમાં કોને ન મજા આવે, વાડીમાં મજા તો આવે છે. પ્રેમ કાકા ને રીંગણી છે તે મસ્ત. અને સાડીઓ છે તલવાર લઈને નીકળે. સાડીઓ બધા સાડીઓ. અહીંયા બદામ વાવી છે, પપૈયા છે, હરગવા છે. બધું થોડું થોડું કરેલું છે. ફળ ફ્રૂટ બધું બકાલું બકાલું બકાલું. તો ચાલો હવે એમ. ચલો. તારે બનાવે શા કા જવાનું છે. ચા બની ગઈ છે મસ્તીની. વરસાદ વરસાદ આવે કે નથી આવતો? વરસાદ કાંઈ નથી આવતો, ગરમી થાય છે. તડકો નીકળે થોડીક વાદળા થાય તડકો. જમવાનું આપી દઉં. આખા રીંગણાનું શાક છે. ના ના જમવું નથી. તો
અને સાંજે બને સોળીનું શાક. છોડે વીણાઈ પૂછશે. તો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.